પણ સુભાષભાઈ નિરંજનભાઈ પટેલ, ગામ સરાર, તાલુકો જિલ્લો વડોદરા. આ કપાસનું નામ છે પુષ્કર. આ કપાસનું નામ પુષ્કર છે અંકુરનું, અને આમાં ગુલાબી નથી આવતી. 80% ફાયદો એ છે, 80% ગુલાબી નથી આવતી. કપાસની આ ચોથી વેલી વેનાવું છું. 6 ક્વિન્ટલ ઉપરનો ઉતરી જશે. આ વાવેતર કર્યું છે 12 વીઘા. બીજી વેરાયટી કરી છે, પણ એમાં જરી ઓછું છે. વાતાવરણમાં કપાસ સારો અનુકૂળ આવ્યો છે, એટલે હવે આ કપાસની ગણતરી આવતા વર્ષે છે કરવાની. આખો નંબર